તો આજે 11 હોવાથી 1 કપ મોરૈયામાંથી એટલી સરસ મજાની આપણે ફરાળી વાનગી બનાવી છે. અને સાથે જુઓ તમે ફરાળી આપણે વાનગીઓમાં જનરલી મોરૈયામાંથી ખીચડી કે ખીર કે એવું જ રાંધતા હોઈએ છીએ. અને સાથે સાબુદાણા પણ લેવાના છે 1/3 કપ જેટલા. સાબુદાણાની પણ આપણે ખીચડી છે, વડા એવું બનાવતા હોઈએ છીએ. તો આ બંનેના કોમ્બિનેશનથી એટલી સરસ મજાની આજે વાનગી બનાવીશું કે તમે ખાતા નહીં ધરાવ. તો હવે મોરૈયો છે તેને મિક્સિંગ બાઉલમાં ઉમેરવાનો છે અને 2 પાણી વડે તેને ધોઈ લેવાનો છે અને થોડો ઘસી જવાનું છે. અને ઘસવાનું કારણ એ છે કે તેમાં સારા એવા પ્રમાણમાં ડોળ રહેલો હોય. તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે તેને વોશ કરતા જઈએ તેમાંથી ડોળું પાણી છે તે કેવું છૂટું પડી ગયું છે. તો આ ડોળ કાઢવો ખૂબ જરૂરી છે. તો 2 પાણી વડે ધોઈ અને ત્રીજું આપણે ચોખ્ખું પાણી ઉમેરી તેને 30 મિનિટ માટે પલાળવા મૂકી દેશું. તો ઢાંકીને સાઈડમાં મૂકીએ અને આ જ રીતે સાબુદાણાને પણ આપણે પલાળવાના છે, પરંતુ તેને આપણે થોડા વહેલા પલાળીશું કેમ કે તેને મેક્સિમમ 45 મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય. તો 1/3 કપ સાબુદાણા સામે મેં 1/3 કપ પાણી લીધું હતું અને થોડું નોર્મલી ઉફાળું ગરમ કર્યું હતું કેમ કે શિયાળો છે તો આપણે પાણી સેજ ગરમ કરેલું હોય તો સરસ રીતે પલ્લી જતા હોય. અને 30 મિનિટમાં તમે જુઓ તો મોરૈયો એકદમ સરસ પલ્લીને થોડો એવો મોટો થઈ ગયો છે. અને પાણી આપણે ફેંકવાનું નથી, એની આપણને આગળ જરૂર પડશે. તો મિક્સર જાર લેવાનું છે અને તેમાં મોરૈયો અને સાબુદાણા બંનેને ઉમેરવાના છે. એકદમ ઇનોવેટિવ રેસીપી છે, ક્યારેય તમે ટ્રાય નહીં કરી હોય તો એક સ્ટેપ તમે જોશો ને તો વાનગી એટલી તમને ગમશે અને ખાવી પણ એટલી સરસ લાગશે જ્યારે બનાવશો ત્યારે. તો તેમાં હવે 1/3 કપ જેટલી છાશ ઉમેરીશું અને છાશ આગળ લેવાની છે ખાટી. અને જે મોરૈયાનું પલાળેલું પાણી હતું એ પણ 1/3 કપ લીધું છે અને થોડું ઉમેરતા જશું અને જેમ જેમ જરૂર પડે એમ આગળ ઉમેરી તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો બધા જ પાણીનો અહીં ઉપયોગ થઈ ગયો છે, વધારે પાણીનો ઉપયોગ કરવાનો નથી. અને જો તમે ધારો તો 1/3 કપને બદલે 2 વાર 1/3 કપ જેટલી જો નોર્મલી મોળી છાશ હોય તો ઉમેરી શકો છો, તો પાણી ઉમેરવાનું નહીં. તો આ રીતે એકદમ તેને સ્મૂધલી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો હવે તેને મિક્સર જારમાં આ રીતે ગ્રાઇન્ડ થઈ ગયા પછી એક મિક્સિંગ બાઉલમાં ઉમેરવાનું છે. અને હવે ધ્યાન રાખજો કે 2 મોટી ચમચી જેટલી ખાટી છાશ ફરીથી આપણે આ બેટરની ઉપર આ રીતે સેજ ઉપરથી પાથરી દેવાની છે. તેને અંદર સુધી મિક્સ કરવાની જરૂર નથી, આંગળીથી અથવા તો ચમચીની મદદથી બસ ઉપર સેજ ફેલાવી લેવાની છે. અને તેને હવે આપણે 3 કલાક માટે ફર્મેન્ટ થવા મૂકવાનું છે, એટલે કે આથો લાવવા મૂકી દેશું ગરમ જગ્યા ઉપર અથવા તો તડકો આવતો હોય ત્યાં. હવે એક મિક્સિંગ બાઉલમાં મેં 250 ગ્રામ જેટલું બાફેલું રતાળો લીધું છે. તો અહીં રતાળુના બદલે તમે બટેટાનો પણ યુઝ કરી શકો છો. હવે તેમાં 1 મોટા ટેબલ સ્પૂન જેટલો મેં ખારી શીંગનો અધકચરો ભૂકો લીધો છે અને ખારી શીંગ જ લેજો, તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. 2 મોટી ચમચી લીલા નાળિયેરનું છીણ છે, 2 ચમચી જેટલા લીલા કોથમીરના પાન છે એકદમ ઝીણા ઝીણા ચોપ કરેલા, 2 ચમચી જેટલા તીખા મરચાના ટુકડા, 1 ચમચી આદુનું છીણ, 1 ચમચી જેટલી વરિયાળી લઈ લેવાની છે, 1 ચમચી જેટલું ધાણા જીરું લેવાનું છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સાથે 3/4 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈ લેવાનો છે, અડધી ચમચી જેટલો સંચળ પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું. અને સાથે ગળચટ્ટું બને થોડું એવું એ માટે ઓપ્શનલ છે બિલકુલ, અડધી ચમચી જેટલી દળેલી ખાંડ લેવાની છે. હવે અહીં જો જે આ સ્ટફિંગ છે એટલું મસ્ત ટેસ્ટી બને છે અને ટેસ્ટી જ બનાવજો. જો તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો 5 મરચાં તીખા હોય ને તેના ટુકડા પણ તમે ઉમેરી શકો છો. તીખું, થોડું ખાટું અને ગળચટ્ટું એવું મિશ્રણ આપણે રેડી કરવાનું છે. અને આ મિશ્રણમાંથી આવા નાના નાના આપણે બોલ્સ બનાવવાના છે. તો વાનગી એકદમ સરસ ખાટી મીઠી અને એટલી મસ્ત મજાની બનશે. તો બધા બોલ્સ આપણે આવી રીતે બનાવી લેવાના છે. અને સાઈડમાં જોઈએ તો આપણું બેટર છે તે પણ એકદમ સરસ 3 જ કલાકમાં ફર્મેન્ટ થઈ ગયું હોય છે. તમે જોઈ શકો છો કે નાના નાના બબલ્સ પણ દેખાઈ રહ્યા છે. તો આ રીતે તમે જ્યારે છાશને કે દહીંને ઉપરથી ઉમેરો ને ખાટું લેવાનું કમ્પલસરી, તો તમારો આથો એકદમ પરફેક્ટ આવતો હોય છે. અને હવે આપણે તેમે સોફ્ટનેસ અને સ્પોન્જીનેસ આવે એ માટે આપણે 1 ઈનોનું પાઉચ આ રીતે ઉમેરી દેવાનું છે. અને ઈનોને આપણે ઉપરથી જ આ રીતે હળવે હાથે મિક્સ કરીને પછી અંદર સુધી મિક્સ કરતા જશું. એકદમ સરસ તમે જો ઈનો ઉમેર્યો છે એટલે આપણું બેટર છે તે એકદમ ફ્લફી અને એકદમ આમ ખીલી જશે. અને તેનું રિઝલ્ટ પણ ઈનોથી ખૂબ સરસ આવે છે. તમે બેકિંગ સોડા કે પછી તમારે બીજું કંઈ ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીને બેટરને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે તેમાંથી બનાવવાની છે સ્ટફિંગ ઇડલી. તમે ઇડલી કદાચ બનાવી હોય પરંતુ આ રીતે તમે ક્યારેય નહીં બનાવી હોય તો આ રીતે આપણે જે ઇડલીનું સ્ટેન્ડ છે તેને આપણે ગ્રીસ કરી લેવાનું છે. અને હવે બેટરને આ રીતે આપણે અડધું એવું ઉમેરી દેવાનું છે. જે રીતે તમારો ઊંડાઈનો ભાગ વધારે હોય એ પ્રમાણે તમારું બેટર જશે.
અને જે આપણે બોલ્સ બનાવ્યા છે તેને આપણે આ રીતે સહેજ ફ્લેટ કરીને ટિક્કી જેવો શેપ આપવાનો છે અને તેને સેન્ટરમાં મૂકવાનું છે. તો અડધું જ બેટર ઉમેર્યું છે અને ફરીથી આ રીતે સેન્ટરમાં ટિક્કી મૂક્યા પછી આપણે પાછું તેમાં બેટર ઉમેરીને એકદમ સરસ રીતે પરફેક્ટલી કમ્પ્લીટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે 3 અને ભરી દીધી છે અને આ બીજી પણ તમે આ રીતે જ ભરવાની છે બધી જ. અને હવે તલને થોડા આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાના છે. થોડો મરીનો પાવડર પણ મેં કચરો વાટીને સ્પ્રિંકલ કર્યો છે. જો તમે ચાટ મસાલો સ્પ્રિંકલ કરવા માંગતા હોય તો કરી શકો છો, પરંતુ સ્ટફિંગ જો ટેસ્ટી હોય તો જરૂર નથી. હવે મેં 5 અને 3 એવી રીતે 2 સ્ટેન્ડ મૂકીને સ્ટીમ કર્યું છે અને મેક્સિમમ આપણને બફાતા 8 મિનિટ જેટલો ટાઈમ લાગે છે અને 2 સ્ટેન્ડ મૂક્યા છે તો 10 મિનિટ જેટલો પણ ટાઈમ લાગી શકે છે. તો એકદમ સરસ. હવે થોડું એવું ઠંડુ થાય ત્યાર પછી આપણે ઇડલીને કોઈ ધારવાળી સ્પૂનની મદદથી આપણે તેને કાઢી લેવાની છે. તો આ રીતે તમે જુઓ, ધારથી ફેરવતા જશો ને ચમચી, એટલે એકદમ સરસ તમારી ઇડલી છે તે એકદમ સરસ પરફેક્ટલી નીકળી જતી હોય છે. જો ગરમા ગરમ આપણે ઇડલીને કાઢવા જઈએ ને તો તેમાં અડધો ભાગ રહી જતો હોય છે અને નીચેથી તૂટી જતી હોય. તમે જોઈ શકો છો એ એકદમ પરફેક્ટલી એવી ઇડલી આપણી બહાર આવી છે અને એકદમ સરસ સ્ટીમ થઈ છે. અને મેં સાઉથ ઇન્ડિયન સાથે તેને સર્વ કરી છે. સાઉથ ઇન્ડિયન ચટણીની 2 રેસીપી મેં મૂકેલી છે, તેની લિંક હું મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, તમે ત્યાં ચેક કરી શકો છો. એકદમ સ્પોન્જી અને એટલી તો મુલાયમ બની છે કે એકવાર રેસીપીને ટ્રાય કરજો એવી હું રિક્વેસ્ટ તમને કરું છું. અને જ્યારે તમે તેને ખોલીને જુઓ ને તો સ્ટફિંગ પણ એટલું મસ્ત દેખાય છે અને થોડું તીખું છે અને થોડું ખાટું હોય, સેજ એવું ગળચટું છે. તો ખાવાની એટલી મજા પડે. અને આમ પણ આપણે વ્રત રહીએ ને ત્યારે તીખું ખાટું ને એવું જ ખાવાનું મન થતું હોય. અને ઘણી ખરી વાનગી જ્યારે આપણે બનાવીએ ને ફરાળની, એ તળેલી મોસ્ટલી હોય. તો આ જુઓ તમે, તેલ પણ એમાં જે આપણે ગ્રીસ કરી પ્લેટ એટલું જ ગયું છે, મેં એને વઘારી પણ નથી. અને આમ ગરમ ગરમ તમે ચટણી સાથે ખાઈ જાઓ તો વઘારવાની પણ આને કોઈ જરૂર નથી, કેમ કે મસાલો જ અંદરથી એટલો ટેસ્ટી છે ને અને ચટણી સાથે ખાવ તો એટલી તો મજા પડી જાય છે. અને તમે જુઓ ઇડલીને જ્યારે ખોલીને જુઓ ને ત્યારે એટલી સરસ આમ જાળીવાળી અને એટલી તો પોચી બની છે રૂ જેવી. તો એકવાર જરૂરથી પ્રિફર કરું છું કે એકવાર ટ્રાય કરો આ રેસીપીને, તમને ખૂબ જ ગમશે. અને રેસીપીને જો ગમી હોય ને તો લાઇક અને કોમેન્ટ આપી શેર કરવાનું નથી ભૂલવાનું. તો ફરી મળીશું. આવજો. જય શ્રી કૃષ્ણ.